કોઈ પણ સાદા ફોનથી લઈને પ્રીમિયમ આઈફોનના બી કવર જો તમારે જોતા હોય ને એ બધી તમને રેન્જ અહીંયા જોવા મળી જશે. એ સિવાય એસેસરીઝ, તમામ એસેસરીઝ મોબાઈલને લગતી બ્રાન્ડેડ જેટલી વસ્તુ છે ને બધી આપણે રાખીએ છીએ. બરાબર. જેમ કે JBL છે, રિયલમી છે. ઓકે. જે અત્યારમાં ફેમસ હાલતી એવી વસ્તુ છે જેનું નામ છે બડ્સ. જે અત્યારે ઓનલાઈન બધા માણસો લે છે તે બધી લાઈવ મળશે આપણે જોવા. જો સિસ્કાથી માંડી સેમસંગ બધી બ્રાન્ડના આપણે રાખીએ છીએ. પણ આ જે બધી પ્રોડક્ટ છે ને એ બધી આપણી ગેરંટી વાળી, પીસ ટુ પીસ રિપ્લેસ આ બધું. ઓકે. પણ મેઇન જે આ જગ્યા જેના માટે વખણાય છે એ જે એમની કવરની વિશાળ રેન્જ માટે. ઘણા એવા ફોન્સ હોય જે ડિસકન્ટિન્યુ થઈ ગયા હોય પણ એના ટફન તમને અહીંયા જરૂરથી મળી જશે. કે જૂના ફોન બંધ થઈ ગયા એનાય કવર મળશે અને અત્યારના કોઈ પણ મોબાઈલ લોન્ચ થવા પહેલા આપણી પાસે કવર હોય. શું વાત છે. આપણે છે ને આ બધા લેડીઝ કવર છે જે લેડીઝને ગમતી વસ્તુ છે. જે પ્રોડક્ટ એક બે નહીં પણ તમે વિશાળ રેન્જમાં મળશે. ફૂલ ગ્લિટર. ઓકે. સેફ્ટી વાઇઝ પ્લસ લેડીઝ આઇટમ અંદર પ્રિન્ટ વાળી. ઓકે. એવી તો હરેક આઇટમ છે જે તમે સ્ટોર ઉપર એકવાર આવો વિઝિટ કરો તો ખબર પડે. જે આ ટફન છે ને એ કર્વ ડિસ્પ્લે કોઈ પણ હોય એમાં બધામાં આપણે ટફન મારી દઈએ છીએ. આ બધા છે ને ઇલેક્ટ્રિક ટફન છે. મોબાઈલ ખાલી તમે લ્યો પછી પાછળની કોઈ પણ આઈટમ નાનીથી માંડીને મોટી આઈટમ તમારે કોઈ પણ લો બધી વસ્તુ આપણે રાખીએ છીએ. નાના પપ સોકેટથી માંડી અને પાવર બેંક સુધી બધી આઈટમ આવી જાય. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે એન્જલ મોબાઈલ્સમાં. લોકેશનની વાત કરું તો રાજકોટનો આ યુનિવર્સિટી રોડ છે અને SNK સ્કૂલની પહેલાં HPનો પેટ્રોલ પંપ આવે, એની એક્ઝેક્ટ બાજુમાં dosa.com આવે અને એની એક્ઝેક્ટ સામે આ એન્જલ મોબાઈલ આવે છે. અને સવારથી સાંજ સુધી કન્ટિન્યુ આ શોપ ચાલુ હોય છે. પણ મેઇન હાઇલાઇટની વાત કરું, કોઈ પણ સાદા ફોનથી લઈને પ્રીમિયમ આઈફોનના બી કવર જો તમારે જોતા હોય ને એમાં બી એક અલગ પ્રીમિયમ રેન્જ છે. એ બધી તમને રેન્જ અહીંયા જોવા મળી જશે. એ સિવાય એસેસરીઝ, તમામ એસેસરીઝ મોબાઈલને લગતી. તમે કયો કવર છે, પછી ટફન છે, એરબડ્સ છે, હેન્ડસ્ફ્રી છે, બ્લૂટૂથવાળી કોઈ બી પ્રોડક્ટ હોય, પાવર બેંક છે, સ્પીકર્સ છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા મળી જશે. પણ મેઇન જે આ જગ્યા જેના માટે વખણાય છે એ જે એમની કવરની વિશાળ રેન્જ માટે. અહીંયા કવર અને ટફન માટે સ્પેશિયલ લોકો આવે છે. જેમાં ટફનમાં બી ઘણા એવા ફોન્સ હોય જે ડિસકન્ટિન્યુ થઈ ગયા હોય પણ એના ટફન તમને અહીંયા જરૂરથી મળી જશે. જાજી વાર નહીં કરીએ, અંદર આખી આપણે શોપની ટૂર કરાવીએ અને ઓનરને મળીએ અને પ્રોડક્ટ તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? અરે મજામાં. સાહેબ તમારું નામ જણાવી દો. સાવડા ચેતનભાઈ. અને આ લોકેશન શું કહેવાય એક્ઝેક્ટ? આ લોકેશન છે ને યુનિવર્સિટી રોડ ઉપર છે, dosa.comની એક્ઝેક્ટ સામે એન્જલ મોબાઈલ. ઓકે. અને કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો તમે? ફિલ્ડમાં 12 વર્ષ થયા છે. ઓકે. આપણી દુકાન એક આગળ છે રોનક મોબાઈલ, બીજી છે આપણે એન્જલ મોબાઈલ. ઓકે. અહીંયા છે ને ખાલી એસેસરીઝનું જ છે. બરાબર. એસેસરીઝમાં જેમ મેં આગળ વાત કરી વિશાળ રેન્જ છે ભાઈ આગળ. પહેલાં છે ને અહીંયા અમુક ભાઈ ડિસ્પ્લેમાં રાખેલું છે. તમામ ફોર્મની આવી જતી છે ને એસેસરીઝ? બધા છે ને ફોલ્ડના છે. ફોલ્ડના મોડલ ફોલ્ડ સેમસંગના. અને એમાંય જો તમે એમ્બ્રોઇડરી ને એ બધું છે. એમાં ઘણી બધી વસ્તુઓ જેમ કે આ પાછળ તમે જોવો છો ને આ લેડીઝ કવર છે ને, લેડીઝના ફોન. લેડીઝ કવર. ઓકે. પછી આપણી પાસે છે ને JBL ની પ્રોડક્ટ છે બધી હેન્ડસ્ફ્રી છે. ઓકે. જે તમને પ્રોડક્ટ જે પછી આમ જો રિયલમી છે એટલે બર્ડ્સમાં બી એટલી જ રેન્જ છે. બધી આઈટમ. હા. ઓકે. ઓકે. કોઈ પણ આઈટમ. ઓકે. પછી અત્યારે જો છોકરાઓને અત્યારે ઓનલાઈન જે ભણતા હોય જે ટેબ્લેટ ને અત્યારે માણસોને બહુ ઓનલાઈન જડતા નથી, જે આપણે દુકાનમાં બધા લાઈવ મળશે અત્યારે એપલના કોઈ પણ ટેબ્લેટ. ઓકે. એટલે અહીંયા આવીને તમે જોઈ શકો અને એમાં રેન્જ બી ઘણી છે, કલર બી ઘણા છે. પછી આ બાજુ છે એ બધા સ્પીકર્સ છે, બ્લૂટૂથ સ્પીકર. ઓકે. એમાં બી ઘણી બધી કંપનીના અલગ અલગ કંપનીના મળશે. તો નાના મોટા સ્પીકર જે રેન્જમાં જોતા હોય રીતે. ઓકે. સૌથી વધારે લોકો અહીંયા છે ને એમના કવર અને ટફન માટે લોકો આવે છે. છતાંય આપણે પહેલાં છે ને એક ટૂર કરાવી દઈએ તમને. આ જે પ્રોડક્ટ અહીંયા દેખાય છે ને એ બતાવી દઈએ. આ જોઈ લ્યો. આ જો બધા સેમસંગના છે ને ઓરિજિનલ ચાર્જર છે. ઓકે. આ બધા છે ને MIના ચાર્જર છે. આ જે છે ને કંપની ગેરંટી વાળા છે. ઓકે. આ બધી છે ને કંપની કરતાં વિશેષતા છે. જે અત્યારના બધા ફાસ્ટ ચાર્જર જે બધા નવા મોડલના છે ને જે બધી આપણી ગેરંટીમાં મળશે. ઓકે. કોઈ પણ કસ્ટમર લઈ જાય ને તો આપણી જ ગેરંટી. કંપનીમાં કોઈ ધક્કા ખાવાના જ નથી. જે બધી બ્રાન્ડ વાળી જ છે. બરાબર. જે બધામાં બિલ સાથે આપણી જ ગેરંટી મળશે. જે સાદા કેબલ એન્ડ્રોઈડના છે. ઓકે. પછી અત્યારના Type-C હાઈ સ્પીડના જે બધા મળે આ બધામાં આપણી ગેરંટી. કસ્ટમરને ક્યાંય નહીં જવાનું. ડેમેજ સિવાય બધી ગેરંટી આપણી જ મળશે અહીંયા. બરાબર. આ બધી પાવર બેંક છે. ઓકે. જો સિસ્કાથી માંડી સેમસંગ બધી બ્રાન્ડના આપણે રાખીએ છીએ. પણ આ જે બધી પ્રોડક્ટ છે ને એ બધી આપણી ગેરંટી વાળી છે. આ બધી બ્રાન્ડેડ જ છે. આ બધામાં 6 મહિનાની ગેરંટી મળે છે. વોરંટીની બધી ગેરંટી, પીસ ટુ પીસ રિપ્લેસ આ બધું. ઓકે. ઓકે. આ બધા કવર જો તમે સાહેબ આના વિશે થોડુંક માહિતી આપજો ને. કવર
આ કવર છે ને બધા બ્રાન્ડેડ છે. મટીરિયલ કયું છે? મટીરિયલ બધા છે ને સાંતા બાબરા પોલો, આ બધા છે ને એમ્બ્રોઇડરી વાળા, અને જે અત્યારના લેટેસ્ટ ફોન જે મોંઘા ફોન હોય ને જેની સેફટી માટેના છે. આ બધા હાર્ડ એન્ડ સોફ્ટ. ઓકે. ના લુક વાઇઝ બધા. આ સિલિકોન વાળા કહેવાય કે કયા કહેવાય? આ બધા લેધર છે, લેધર. ઓકે. આ જો આ બધું એમ્બ્રોઇડરી વર્ક છે. આ અંદરનું બેકગ્રાઉન્ડ જો, આ સિલિકોન છે. આપણે સિલિકોન ફેરારી બધા અંદર વેલ્વેટ વાળા. આપણે છે ને આ બધા લેડીઝ કવર છે, જે લેડીઝને ગમતી વસ્તુ છે. જે પ્રોડક્ટ એક બે નહીં પણ તમને વિશાળ રેન્જમાં મળશે. ઓકે. કોઈ પણ લેડીઝ આવે ને ચોઈસ એટલી બધી મળશે કે તમારે ગમી જ જાય ટાઈપનું બધું. ઓકે. પછી તો આ બધી અત્યારના નાની બેબી છોકરીઓ માટે આ બધી કિચન આઈટમ છે, સ્ટેન્ડર્ડ રહે અને ફોનમાં વાત પણ એ રીતના કવર છે આ બધા. ઓકે. આ ફૂલ ગ્લિટર. ઓકે. સેફટી વાઇઝ પ્લસ લેડીઝ આઈટમ અંદર પ્રિન્ટ વાળી. ઓકે. એવી તો હરેક આઈટમ છે જે તમે સ્ટોર ઉપર એકવાર આવો વિઝિટ કરો તો ખબર પડે કે શું છે. ટૂંકમાં છોકરીઓના ઓપ્શન જાજા છે. છોકરીનો ઓપ્શન જાજા, લેડીઝની આઈટમ વધારે પડતો આપણે લેડીઝ ફોકસ છે. ઓકે. જેન્ટ્સમાં આપણે એપલની અંદર સેમસંગ એમાં આ બધા ઠીક, પણ આવી વસ્તુ કોઈ ઓછી રાખતા હોય જે આપણી પાસે ફૂલ રેન્જની અંદર છે. ઓકે. કવરની સ્ટાર્ટિંગ ક્યાંથી થતું હોય છે? સ્ટાર્ટિંગમાં એવું હોય કે અમારે છે ને થોડું બધું ઇમ્પોર્ટ રાખવી આપણે. એટલે મિનિમમ 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય, 100 થી માંડી અને પછી હાઈ લેવલ સુધીના કવર બધા. ઓકે, બરાબર. આપણે ફૂલ રેન્જમાં કામ કરવી છે. અંદાજે કેટલી ડિઝાઇન છે? ડિઝાઇન તમે કોઈ પણ મોબાઈલ લઈને આવો, મિનિમમ 25 ડિઝાઇન તમે બતાવશું 100%. કોઈ પણ વસ્તુની આપણી ગેરંટી છે કે જૂના ફોન બંધ થઈ ગયો એનાય કવર મળશે, અને અત્યારનો કોઈ પણ મોબાઈલ લોન્ચ થવા પહેલા આપણી પાસે કવર હોય. શું વાત? હા, એટલે કોઈ દિવસ ક્યાંય જાવું કે ન જાવ પહેલા અહીંયા કોઈ વિઝિટ કરો. ઓકે. હા, અત્યારે કોઈ પણ દાખલા તરીકે નોટ 3 નવા મોડેલ લોન્ચ થયા હોય તો કવરની 1-2 રેન્જ નહીં, 4, 5, 10 કવરની રેન્જ તો મળશે. ફ્લિપ કવર બધા મળશે. મોટા માણસોને ફ્લિપ કવર જે હોય એમને મળશે. ત્યારે છે ને આ ફ્લિપ છે. ઓકે. આપણી પાસે તો વધારે પ્રોડક્ટ છે અને નાના મોડેલથી માંડીને લેટેસ્ટ મોડેલ સુધી આ ફ્લિપ મળશે તમને. ઓકે. અહીંયા કોઈ પણ મોડેલમાં. પછી અત્યારના છે ને આ મોડેલ છે ને અત્યારના સાવ લેટેસ્ટ છે. સેમસંગની લોન્ચ થયો છે ફોલ્ડ 5. હા. જે બધા અત્યારે ફ્લિપથી માંડી બેક સાઇડ, ગ્લાસ કવર, પ્રિન્ટ કવર, બ્રાન્ડેડ, આ બધા ફોલ્ડ 5 ના લેટેસ્ટ મોડેલ બધા આપણી પાસે આવી ગયા છે. એટલે લોન્ચ થઈ ગયા એટલે તરત આપણી પાસે એનો માલ તો હોય જ અહીંયા હાજર. ઓકે. આપણી પાસે છે ને આ બધા સાદા ટફન છે, જે બધા 6D ટફન કહેવાય છે. ઓકે. જે આપણી પાસે ફૂલ રેન્જની અંદર છે. જે બધા ESD ટફન આપણે રાખીએ છીએ. ઓકે. જે બધા નોર્મલ ટફન રાખે પણ આપણી પાસે ESD ટફન છે, જે બધા બ્રાન્ડેડ રાખીએ છીએ. એમાં ને આમાં તફાવત શું હોય? અમુક ટફન તમે છે ને યુઝ કરતા હોય ને ત્યારે શું ને આપણે ફિંગર છે આ છે તે બધે ટચમાં મજા ના આવે. આ ટફન છે ને એની ક્વોલિટી એવી લીસી હોય. તમે ગમે તે વર્ક કરો ને એટલે હાથ તમારે ચોંટે નહીં. ઓકે. આ એવી વસ્તુઓ છે. પછી છે ને પ્રાઇવસી ટફન આવે, જ્યાં ટફન છે ને આ બધી ફૂલ રેન્જમાં આપણી પાસે. પ્રાઇવસી એટલે એમાં શું હોય? પ્રાઇવસીમાં શું હોય કે તમે વર્ક કરતા હોય તો આપણે બાજુવાળાને ન જોવા દેવું હોય તો છે ને બાજુવાળા ન દેખાય. આ એ ટાઈપના ટફન છે. પછી અત્યારના છે ને S સિરીઝ, અલ્ટ્રા સિરીઝ, જે બધી કર્વ ડિસ્પ્લે જેટલા છે ને એ બધા અત્યારે બહુ ગોતતા હોય ટફન નથી મળતા અથવા મળે છે તો કોઈ લગાવતા નથી ફાવતા એવું છે. આપણે છે ને એ મટીરિયલની અંદર આપણે યુવી ટફનનો યુઝ કરીએ છીએ. ઓહો. જે આ ટફન છે ને એ કર્વ ડિસ્પ્લે કોઈ પણ હોય એમાં બધામાં આપણે ટફન મારી દઈએ છીએ. આ બધા છે ને ઇલેક્ટ્રિક ટફન છે. આ છે ને હાથથી ન લાગે, આ છે ને મશીનથી લાગે. જે આ મશીનની અંદર આપણે મૂકવી ને પછી સાઈડ ચોટી જ જાય. અચ્છા. અને એટલી અત્યારે મોંઘા ફોન હોય એટલે 50-60 હજારના આ એ બધા માટેનું આ ગ્લાસ છે. આ તમે મને વાત કરી ને, આ ફરિયાદ ખરેખર મેજોરિટી ઘણા બધા લોકોની છે જે કવડ વાળા આવી રીતના ફોન યુઝ કરતા છે. મેં આ ફર્સ્ટ ટાઈમ જોયું. આ શું છે? આ છે ને આટલું છે? આ છે ને લિક્વિડ જાય. લિક્વિડથી છે ને આખો ટફન લાગે. અચ્છા. ઓકે. આ બધી વસ્તુ મોંઘી છે પણ ક્યાંય મળે નહીં. આ વસ્તુ બધી એવી છે કોઈ રાખતું નથી. આપણી પાસે બધું બ્રાન્ડ વાઇઝ અત્યારની S સિરીઝની માંની નોટ સિરીઝ બધાના ટફન. ઓકે. પછી કોઈ માણસને એવું થતું કે મને ટફનમાં નથી મજા આવતી તો આપણે છે ને બ્રાન્ડેડ એના સ્ક્રીન કાર્ડ બધા રાખીએ છીએ. આખી રેન્જમાં હોય. આ જેટલી તમને બ્રાન્ડ બતાવું છું ને બધી કર્વ ડિસ્પ્લે જે અત્યારના લેટેસ્ટ ફોન છે 50,000 થી ઉપરની રેન્જ છે, જેના સ્ક્રીન કાર્ડ છે આ બધા. બરાબર. ટેબ્લેટ અત્યારે લેટેસ્ટ ટેબ્લેટ છે બધા 9.7, 8.7. જે સ્કૂલની અંદર છોકરા છે ને ટેબ્લેટનો યુઝ વધારે કરે છે. છોકરાનું શું રમતા હોય એટલે શું પાડે તો સ્ક્રીન તરત તૂટવા માટે માણસોને એમ થાય ક્યાં લેવા જાવ, ઓનલાઈન મંગાવ્યા છે. આપણી પાસે લેનોવા, આ જે એપલની આખી રેન્જ છે, સેમસંગની રેન્જ છે ને બધાના ટેબ્લેટ તમે ક્વોલિટી જોઈ લો બધા. ઓકે. બધા હાઈ ક્વોલિટી વાળા ટફન છે બધા. બરાબર. અને ક્યારેક એવું બને નવા મોડેલ આપણે લોન્ચ થયા હોય તો તમારે ખાલી ફોન ઉપર એક ઓર્ડર દઈ દેવાનો, 5 દિવસનો ટાઈમ લાગે. ઓકે. 5 દિવસની અંદર આપણે આ બધી વસ્તુ મંગાવી દઈએ. બરાબર. પછી અત્યારના મોડેલમાં આવ્યા છે પિક્સલ મોડેલ. આ ગૂગલની આખી રેન્જ આવી છે પિક્સલની. આ પિક્સલ તમે અત્યારે લોન્ચ થઈ ગયો છે નવા મોડેલ
પણ એનું કાંઈ બીજું મટીરિયલ નથી મળતું. બધા એમ તો પિક્સલ ન લેવાય, પણ ન લેવાય એવું કાંઈ નહીં. એકવાર તમે અમારી મુલાકાત કરો, પિક્સલની આખી રેન્જ આપણે રાખીએ છીએ. એ બધી કર્વ ડિસ્પ્લેવાળી બધી, આ બધા લેટેસ્ટ ફોનના કર્વ ડિસ્પ્લેના ગ્લાસ છે. જો મેં તમને પહેલાં જ કીધું હતું ને કે અહીંયા ટફન અને કવરની બહુ વિશાળ રેન્જ છે. હવે ભાઈ ખજાનો ચાલુ કર્યો બતાવવાનો, આ હકીકત મને નથી ખબર. ઓમ કંઈ બાકી રહે છે? બાકીમાં શું છે, મોબાઈલ ખાલી તમે લ્યો, પછી પાછળની કોઈ પણ આઈટમ, નાનીથી માંડીને મોટી આઈટમ તમારે કોઈ પણ લો, બધી વસ્તુ આપણે રાખી છે. નાના પોપ સોકેટથી માંડી અને પાવર બેંક સુધી બધી આઈટમ આવી જાય. અને હું મારા કહેવાનું મિનિંગ એવો છે કે ભાઈ તમે અહીંયા આવો, તમે કોઈ પણ આઈટમ માંગો. એમાં નાની વસ્તુ ઓલી મને કહી દો તો એરપોર્ટ્સ વાળી, એરપોર્ટ્સના જે નાના નાના બૂચ આવે છે ને એ પણ મળશે આપણે ત્યાં. એમ કે 30,000 રૂપિયાના એરપોર્ટ્સ મેં લીધેલા છે દુબઈથી. તો મારા કાનમાં નથી રહેતા, મારી જેમ ઘણા લોકોના ઇસ્યુ હોય છે કે એ પડી જતા હોય છે. તો હવે એમાં જે એની સાઇઝ આવે મને નહોતી ખબર, ભાઈએ મને કીધું એમાં સ્મોલ, લાર્જ એ બધી સાઇઝ આવે. એની કિંમત કાંઈ ન જેવી હોય પણ એ તમને અહીંયા મળી જશે. એટલે આવી નાની નાની વસ્તુઓ બી અહીંયા જોવા મળશે. અને અત્યારે ઉમય ટ્રાફિકનો સમય છે, ઘણા બધા કસ્ટમર આવજાવ કરે છે. અમે આ વિડીયોના વિરામ આપીએ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ આ માહિતીને વધુ શેર કરી દેજો. અને અત્યારે જીવન જરૂરી વસ્તુ છે મોબાઈલ, એટલે એની લગતી કાંઈ બી એસેસરીઝ, ટફન, કવર, કાંઈ બી વસ્તુ જોતું હોય તો તમે અહીંયા આવી શકો છો. એ સિવાય જો આ એક પાછળ નજર મારો જો કસ્ટમર ઊભા છે, આને શું કહેવાય, લાઇટ કઈ લેવાય, રિંગ લાઇટ છે, કવર છે, સ્ટેન્ડ્સ છે, ઘણી બધી રેન્જ છે. તમે અહીંયા રૂબરૂ આવશો તો તમને વધુ જોવા મળશે અને તમને વધુ આઈડિયા આવશે. અમે આ વિડીયોના વિરામ આપીએ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો શેર કરી દેજો, લાઇક કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.